બનાસકાંઠા જિલ્લાનું એસએસસીનું પરિણામ 64.8% આવ્યું. સરહદી વાવ તાલુકાની સપરેડા શાળાએ મેદાન માર્યું 94.78 સાથે રાજ્યમાં પ્રથમ. ગુજરાતમાં આજે એસએસસી બોર્ડનું રિઝલ્ટ જાહેર કરાયું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાની સરહદી વિસ્તારના ગામડાની સ્કૂલ ઝળહળી ઉઠી છે. વાવ તાલુકામાં આવેલી સપરેડા કેન્દ્ર રાજ્યમાં ઊંચું પરિણામ લેવામાં સફળ થઈ છે. સરહદી વિસ્તાર અને અનેક આફતોથી ઘેરાયેલ આ વિસ્તાર આજે શિક્ષણ ક્ષેત્રે સમગ્ર રાજ્યમાં ઝળહળી ઉઠ્યો છે. સપરેડા કેન્દ્રનું 94.78% પરિણામ આવ્યું છે, જે અનેક શહેરો અને તાલુકા માટે ઉદાહરણ પૂરું પાડે છે કે મસ મોટી વાતો નહીં પણ સ્કૂલને સરસ્વતીનું મંદિર બનાવો તો જ પરિણામ આવા વિસ્તારમાં મળી શકે છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો 64.8% પરિણામ આવ્યું છે. એ વન ગ્રેડમાં 59 વિદ્યાર્થીઓ આવ્યા છે. જિલ્લાની 16 સ્કૂલોએ 100% પરિણામ મેળવ્યું છે અને જિલ્લાની 3 શાળામાં 0% પરિણામ પણ આવ્યું છે. લાખણી તાલુકાના કોટડા કેન્દ્ર માત્ર 21% જ પરિણામ મેળવી શક્યું છે, પણ વાવ તાલુકાના સપરેડા કેન્દ્રએ ગુજરાતમાં પ્રથમ આવી વાવ અને બનાસકાંઠાનું નામ સમગ્ર રાજ્યમાં ગુજતું કર્યું છે, જે કેન્દ્રના તમામ શિક્ષકો અને સ્કૂલ અભિનંદનને લાયક છે. રિપોર્ટર રતનસિંહ ઠાકોર, બનાસકાંઠા. ગુજરાત રાજ્યમાં ધોરણ 10 એટલે કે એસએસસીનું પરિણામ આજે જાહેર થયું છે. બોર્ડનું પરિણામ 60% આવ્યું છે. એના અનુસંધાને બનાસકાંઠા જિલ્લામાં 64.08% પરિણામ આવ્યું છે. કુલ 43,353 વિદ્યાર્થીઓ નોંધાયા, એની સામે 41,679 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. આમ કુલ 64.08% પરિણામ મળ્યું છે. 16 શાળાઓએ 100% પરિણામ મળ્યું છે, જ્યારે 75 શાળાઓએ 30%થી ઓછું પરિણામ મળ્યું છે. સૌથી વધુ પરિણામ સપરેડા કેન્દ્ર વાવ તાલુકાનું છે અને સૌથી ઓછું પરિણામ કોટડા લાખણી તાલુકાનું છે. આમ એકંદરે બોર્ડના પરિણામ કરતાં બનાસકાંઠા જિલ્લાનું પરિણામ ખૂબ સારું આવ્યું છે. સૌને ધન્યવાદ. મારું નામ પ્રજાપતિ અરવિંદભાઈ જેમલભાઈ છે અને હું ધોરણ 9માં શ્રી વીર ભગતસિંહ વિદ્યાલયમાં ભણતો હતો ત્યારે આ શ્રી માલાણી વિદ્યાલય સપરેડાનું રિઝલ્ટ સારું આવવાથી મને એવું લાગ્યું કે ત્યાં ભણવું જરૂરી છે. એટલે ત્યાંથી હું શ્રી માલાણી વિદ્યાલય સપરેડામાં એડમિશન કર્યું અને હું 10માં અહીંયા ભણવા આવ્યો અને ત્યાંથી અહીંયા મારો પ્રથમ નંબર આવ્યો છે. અને આમાં અમારા શાળાના ટ્રસ્ટી આચાર્યશ્રી અને શિક્ષકગણ અને અમારા વાલીઓની જે દેખરેખ ઉપરાંત અમને આ સફળતા અમે મેળવી છે અને ત્યાંથી હું પ્રથમ નંબર લાવ્યો છું. સપરેડામાં હું છેલ્લા 7 વર્ષથી આચાર્ય તરીકે કામગીરી કરું છું અને છેલ્લા 3 વર્ષથી અમારી શાળાનું પરિણામ શ્રેષ્ઠ આવતું હોય છે. ગત વર્ષ પણ અમારી શાળાનું પરિણામ વાવ તાલુકામાં 86.87% હતું. અગાઉની સાલમાં અમારી શાળાનું પરિણામ 100% હતું અને આ સાલ પણ અમારી શાળાનું પરિણામ 100% છે અને હવે પછી પણ અમે આનાથી વધારે શ્રેષ્ઠ દેખાવ કરીશું એવો અમને આનંદ થાય છે. આપનું નામ? મારું નામ એસ એમ પટેલ.